ઉઠીએ છીએ। પછી બીજું તો કે નાસ્તો કરવો। તો આપણે સૌપ્રથમ શાળાએ જવા ઉઠીએ છીએ, પછી શું કરીએ છીએ? નાઈ ધોઈને આપણે નાસ્તો કરીએ છીએ। પછી ત્રીજું શાળામાં વાર્તા વાંચવી। તો જો ત્રીજામાં આપણને ચિત્ર આપેલું છે કે બધા જ બાળકો નીચે બેઠા બેઠા ભણે છે અને શિક્ષક ભણાવે છે। તો જો અત્યારે તો આપણે બેન્ચીસ ઉપર બેઠા બેઠા ભણીએ છીએ, પણ અમારા સમયમાં અમે જ્યારે પહેલું બીજું ત્રીજું ભણતા ત્યારે ગામડામાં ભણતા ત્યારે આ રીતે અમે નીચે બેસીને ભણતા। પછી શાળાથી આપણે પાછા ઘરે ફરીએ છીએ। પછી શું કરીએ છીએ કે બપોરનું ભોજન લઈએ છીએ। શું કરીએ છીએ કે શાળાએથી પાછા ઘરે ફરીએ છીએ એટલે બપોરનું ભોજન કરીએ છીએ। પછી ભોજન કરીને પછી શું છે તો કે રમવું। પછી બધી છોકરીઓ કે છોકરાઓ ભેગા થઈને અને રમે છે। પછી રમી પછી ભણવું એટલે કે રમી પછી થોડો ટાઈમ ભણે છે। જો રાત્રિના સમયમાં ભણે છે। અહીંયા સાઈડમાં ફાનસ આપેલું છે એના કારણે પ્રકાશ પડે તો આપણને દેખાય છે। પછી સૂઈ જવું। જો અહીંયા આપણને બતાવેલું છે કે પછી સૂઈ જાય છે। તો સૌપ્રથમ આપણે શાળાએ જવા ઉઠવાનું, પછી નાસ્તો કરવાનો, પછી શાળામાં વાર્તા વાંચવાની, પછી બપોરનું ભોજન લેવું, પછી રમવું, પછી ભણવું અને પછી રાત પડે એટલે શું કરવાનું? રાત પડે એટલે સૂઈ જવાનું। પછી એની પાછળનું પેજ જુઓ કે તમે સવારે જે પ્રવૃત્તિ કરતા હોય તેના ઉપર ખરાની નિશાની કરો। તો જો સૌપ્રથમ અહીંયા શું બતાવેલું છે કે નાવાનું, પછી પુસ્તક વાંચે છે, પછી જ નાસ્તો કરવા બેસે છે અને પછી બ્રશ કરે છે। તો આપણે અહીંયા કયું કામ કરીએ છીએ સવારે? તો જો અહીંયા પહેલું છે નાઈ છે અને છેલ્લું બ્રશ કરે છે। બેયમાં ખરાની નિશાની કરો। પહેલું જે નાઈ છે અને છેલ્લું બ્રશ કરે છે તેમાં બેયમાં ખરાની નિશાની કરો। પછી નીચે જો તમે સાંજે જે પ્રવૃત્તિ કરતા હોય તેમાં ખરાની નિશાની કરો। તો પહેલા નાઈ છે, પછી બીજામાં દોરડા કૂદે છે, પછી સ્કૂલે જાય છે, પછી સૂઈ જાય છે ને? તો જો અહીંયા આપણે સાંજે જે પ્રવૃત્તિ કરતા હોય તો જો સાંજે આપણે નાઈએ નહીં, સ્કૂલે જઈએ નહીં, ન જઈએ ને, તો આપણે અહીંયા સાંજે ત્યાં રમે છે। શું કરે છે? અહીંયા રમે છે ને ત્યાં તમારે ખરાની નિશાની કરવાની છે। તમે સાંજે જે પ્રવૃત્તિ કરતા હોય એમાં ખરાની નિશાની કરો। એટલે કે સાંજે આપણે શું કરીએ છીએ? રમીએ છીએ અને પછી સૂઈ જાય છે। જો અહીંયા એવું તો ને આપણે ભણવામાં કે ભણવું એટલે કે રાત્રે અહીંયા જો ફાનસ મૂકીને ભણે છે। હવે નીચે જોવો તમે દિવસે જે પ્રવૃત્તિ કરતા હોય તેમાં ખરું કરો। બ્રશ કરવાનું, પછી ઝાડ પાસે છોકરો ઊભો છે, પછી બપોરનું ભોજન લે છે અને નાય છે। તો તમારે અહીંયા બે જગ્યાએ ખરું કરવાનું છે। એક તો છોકરો ઝાડ પાસે ઊભો છે ત્યાં ખરું કરો અને છોકરી બપોરનું ભોજન કરે છે ત્યાં ખરું કરો। છોકરો ઝાડ પાસે ઊભો છે ત્યાં ખરું કરો અને છોકરી બપોરનું ભોજન લે છે ત્યાં ખરું કરો। પછી નીચે જોવો તમે રાત્રે જે પ્રવૃત્તિ કરતા હોય તેના ઉપર ખરાની નિશાની કરો। જો આગળ સાંજે એવું તો એટલે આપણે છોકરીઓ રમતી હતી એના ઉપર ખરાની નિશાની કરી અને અહીંયા હવે રાત્રે એટલે કે સુવાનો ટાઈમ આવ્યો છે એટલે આપણે જો પહેલામાં સૂઈ જતા બતાવે છે, પછી વાંચતા બતાવે છે, પછી સૂઈ જતા બતાવે છે અને સ્કૂલે જતું બતાવે
બતાવે છે. તો આપણે સૌપ્રથમ જે પેલો છોકરો સૂતો છે ત્યાં ખરાની નિશાની કરો અને ત્રીજામાં છોકરી સૂતી છે ખાટલા ઉપર ત્યાં ખરાની નિશાની કરો. ત્રીજામાં જે છોકરી સૂતી છે ત્યાં ખરાની નિશાની કરો. પછી છે પ્રવૃત્તિઓને યોગ્ય ક્રમ આપો. એની પછી શું છે કે પ્રવૃત્તિઓને યોગ્ય ક્રમ આપો. તો જો અહીંયા આપણે સૌપ્રથમ લોટ છે, લોટ બાંધે છે, પછી રોટલી કરે છે, લોટ ડબ્બામાંથી ઠલવે છે, પછી ગેસને પ્રગટાવે છે, પછી જમે છે. બરાબર છે? તો જો સૌપ્રથમ આપણે રોટલી બનાવવી હોય તો સૌપ્રથમ શું કરવું પડે? તો કે પેલા લોટને ડબ્બામાંથી કાથરોટમાં ઠલવવો પડે. પછી 2 નંબર તો કે લોટ બાંધવો પડે. લોટ આપણે પાણી નાખીને બાંધવો પડે. પછી 3 નંબર કે લોટને આપણે કહળવો પડે. બાંધી દીધા પછી પણ આપણે એને થોડો મિક્સ કરવો પડે. પછી ગેસ ચાલુ કરવાનો. પછી રોટલી વણવાની ને અને પછી રોટલી ખાવાની. બરાબર? તો જો અહીંયા તમારે કઈ રીતના ક્રમ આપવાના છે તેવું લખાવું કે સૌપ્રથમ કે લોટ ડબ્બામાંથી કાઢવાનો. જો એકદમ નીચે છેલ્લે છે ત્યાં 1 નંબર આપો. સૌપ્રથમ અહીંયા નીચે છેલ્લે છે ત્યાં 1 નંબર આપો. પછી એની બાજુમાં લોટમાં પાણી નાખે છે. જો સૌથી નીચે લોટમાં પાણી નાખે છે ત્યાં બગડે 2 લખો. પછી ત્રીજું તો કે લોટને હાથેથી ભેગો કરીને મિક્સ કરે છે. વચ્ચે ત્યાં 3 નંબર આપો. પછી ગેસને ચાલુ કરે છે ત્યાં 4 નંબર આપો. પછી રોટલી બનાવે છે, વણે છે રોટલી ત્યાં 5 નંબર આપો. અને છેલ્લે રોટલી બની ગઈ છે અને તે ખાય છે. જો રોટલી ખાય છે તો ત્યાં 6 નંબર આપો. રોટલી બનાવીને ખાય છે ત્યાં 6 નંબર આપો. જો લાઈનમાં જ છે. અહીંયા પહેલું, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4, અહીંયા 5 અને અહીંયા 6. તો અહીંયા આપણને શું કીધું છે કે પ્રવૃત્તિઓને યોગ્ય ક્રમ આપો. હવે એવી જ રીતે આપણને અહીંયા રોટલી બનાવવાની પછી યોગ્ય ક્રમ આપવાનું કીધું. હવે એવી જ રીતે આપણને શાક સુધારવાનું બતાવ્યું. બરાબર? તો સૌપ્રથમ આપણે શાક માર્કેટમાંથી લઈ આવીએ. પછી એને ધોઈ પછી એને સુધારવી. પછી ગેસ ચાલુ કરી અને શાક વઘારી. પછી શાક બની જાય પછી આપણે જમીએ. એવી રીતના આપણને એમ કીધું હોય કે યોગ્ય ક્રમમાં ગોઠવો. તો જેવી રીતે આપણને રોટલી બનાવવાનું યોગ્ય ક્રમમાં ગોઠવું તેવી જ રીતે આપણે શાક બનાવવાનું હોય તો એ રીતને એને યોગ્ય ક્રમમાં ગોઠવવાનું. બરાબર છે? અહીંયા આપણને આપણા પ્રકરણ 6 છે તે આપણું પૂર્ણ થાય છે. પ્રકરણ 6 છે તેનું નામ સમય હતું. શું હતું? કે સમય. કે આપણે રોજે સવારે ઉઠીએ તો સૌપ્રથમ આપણે ઉઠીએ સવારે, નાહી ધોઈને બ્રશ કરીએ, પછી નાસ્તો કરીએ, સ્કૂલે જઈએ, સ્કૂલેથી ઘરે આવીએ, પછી પાછું બપોરનું જમીએ, થોડીક વાર સૂઈ જઈએ, પછી રમીએ, પછી પાછું આપણે હોમવર્ક કરીએ અને પછી પાછા આપણે રાતના સમયે સૂઈ જઈએ છીએ ને. તો તેવી જ રીતે અહીંયા પણ આ પ્રકરણમાં આપણને સમય વિશે માહિતી આપેલી છે. અસ્તુ.